नमस्कार बाळको, धोरण 10 गणितनું આપણે આ યામ ભૂમિતિનું જે ચેપ્ટર છે એનો લગભગ અંતિમ પ્રયાણ એટલે કે છેલ્લી રીત એ તરફ જઈ રહ્યા છે। ત્રણ રીતો મેં તમને ભણાવી, ત્રણેય રીતોના બબે વિડીયો બનાવેલા છે, રીતની પૂરી સમજૂતી આપેલી છે અને એના દાખલા પણ ગણેલા છે, બરાબર। એટલે કે તમે રીત જોશો અને દાખલા જોશો તો લગભગ ત્રણે ત્રણ રીતો તમને 100% આવડશે। જોડે ચોપડી નોટ લઈને બેસશો એટલે તમે એની અંદર જે ના ફાઈ વસ્તુ ટીક કરી શકો અને જોડે જોડે ગણી પણ શકો છો। હવે આગળ તમને વાત કરું ત્રીજી રીત કે ત્રિકોણનું ક્ષેત્રફળ। હવે ત્રિકોણના ક્ષેત્રફળ અને ભૂમિતિની અંદર આપણે ખાસ બધા ગણેલા જ છે, બરાબર, કે એક દ્વિતીયાંશ પાયો ગુણ્યા વેધ, બરાબર છે। અર્થાત તો ત્રિકોણનું હેરોની મદદથી ગણતા હતા। આ બે વસ્તુ તમે ધોરણ 9ની અંદર શીખેલા છો, હેરોની સૂત્રની મદદથી ગણતા હતા। એમાં શું હતું, અર્ધ પરિમિતિ ગણી અને પછી વર્ગમૂળમાં સૂત્ર મૂકતા હતા, વર્ગમૂળમાં એસ કૌંસમાં એસ માઇનસ સી, એસ માઇનસ બી ને એસ માઇનસ સી, બધાને કદાચ ખબર હશે બાજુ આપેલી હોય તો, અને પાયોવેદ આપેલા હોય તો દ્વિતીયાંશ પાયોવેદ। પણ હવે યામ ભૂમિતિમાં તમારા ત્રિકોણનું ક્ષેત્રફળ કેવી રીતે શોધવાનું, તો યામ ભૂમિતિ એટલે મેં તમને કીધું બિંદુ આધારિત ભૂમિતિ, કે તમને આલેખની અંદર બિંદુ હોય કો તો બે બિંદુ આપેલા હોય, પહેલી રીતમાં અંતરસૂત્ર શીખ્યા, બીજી રીતમાં વિભાજનનું સૂત્ર એટલે વિભાજન કરતા શીખ્યા, આ ત્રીજી રીત ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવાની। તો એના માટેનું મેઇન સૂત્ર છે ને એ આ છે, બરાબર। આ જે સૂત્ર છે એ સમલંબ ચતુષ્કોણ દોરી અને પછી લાવેલા છે, પણ તમારે એ ડિટેલમાં ના જવું હોય પણ આ સૂત્ર તમને એકદમ ઇઝીલી તે યાદ રહે છે, બીજું કશું નથી। કે આપણે મેઇન એક્સ જે યાદ છે એને તમારે યાદ રાખવાનું છે, એ યાદ રાખશો એટલે સૂત્ર તમને બની જાય। તો એબીસીનું ક્ષેત્રફળ એક દ્વિતીયાંશ કૌંસમાં જો વન લો તો ટુ થ્રી, એટલે વન ટુ થ્રી, ટુ લો તો ટુ પછી આવે થ્રી, એટલે ટુ થ્રી વન અને થ્રી વન ટુ, એટલે કે એક્સ વન લો તો વાય ટુ માઇનસ વાય થ્રી, ખાસ યાદ રાખવાનું, અહીં ટુ લો તો અહીં થ્રી વાય થ્રી, એટલે કે એક્સ ટુ લો તો વાય ટુ વાય થ્રી માઇનસ વાય વન, અને જો એક્સ થ્રી લો તો વાય વન માઇનસ વાય ટુ, એટલે કે ક્રમવાઇઝ જ છે વન ટુ થ્રી, ટુ થ્રી વન અને થ્રી વન ટુ। જો કદાચ મનમાં ભૂલી જવાય તો બહાર એક્સ રહે છે અને અંદર વાયવો આવતો જોવા મળે છે, એ રીતે તમારે આ સૂત્ર યાદ રાખવાનું। હવે આ સૂત્ર આધારિત તમે તમને પરીક્ષાની અંદર એક કે બે માર્ક્સની અંદર કે ત્રણ માર્ક્સમાં બિંદુઓ આપી દે, કો તો શું કરે છે ક્ષેત્રફળ આપી દે, બે બિંદુઓ આપે ત્રીજું ના આપે, એટલે કે ટૂંકમાં આ વસ્તુમાં સૂત્ર તો આ જ હોય પણ એમાં જુદી જુદી રીતે યુઝ કરતા જોવા મળે છે। આપણે પહેલું તો તમને જે ચોપડીની અંદર સમજાયેલું છે, બરાબર છે, કે ક્ષેત્રફળ શોધવાના દાખલા છે એટલે જોડે સ્વાધ્યાય લેતા રહી એટલે તમને ખાસ ખબર પડે। મને સ્વાધ્યાય 7.3ની અંદર, બરાબર છે, દાખલા આપેલા છે કે ત્રિકોણનું ક્ષેત્રફળ શોધો, પછી આપણે કે શોધવાના દાખલો છે એટલે કે એક એ લઈ લઈશું, એટલે તમને એ બે રીતના દાખલા આવે છે એટલે ખબર પડી જાય, કો તો ચતુષ્કોણનું ક્ષેત્રફળ કહે તો આવા બે ત્રિકોણ બને, બરાબર છે, એટલે કે બે ત્રિકોણનું કરીને તમે સરવાળો કરો એ ચતુષ્કોણનું મળી જાય, બરાબર છે। એ રીતનું છે તમારે સમજૂતી આપવા માટે કીધું, એટલે કે હવે એક રકમ આપેલી છે મને, બરાબર છે, કે ત્રિકોણ એબીસીની અંદર આ લોકો એબીસી ને આપે એ પોતાની જાતે તમે આપી શકો છો, એ બે ત્રણ છે, બી માઇનસ એક અને ઝીરો છે અને સી બે અને માઇનસ ચાર છે, આ મારે કિંમતો આપેલી છે। હવે આ કિંમતો તમે આ ત્રિકોણ દોરીને ઉપર મૂકી દેવાની અને એનું ક્ષેત્રફળ મારે શોધવું છે, એટલે કે મૂકવી હોય તો આ રીતે મારે મૂકી શકું કે આ બે અને ત્રણ છે, માઇનસ એક અને ઝીરો છે, બે અને માઇનસ ચાર છે, આગળની કિંમતને એક્સ વન કહેવાય, એક્સ વન એક્સ ટુ એક્સ થ્રી વાય વન વાય ટુ વાય થ્રી, એક પહેલાં તો મગજમાં ઉતરી જવું જોઈએ, બરાબર છે। હવે હું ડાયરેક્ટ સૂત્ર પર આ સૂત્ર હું મૂકતો નથી, તમે ડાયરેક્ટ એબીસીનું ક્ષેત્રફળ, બરાબર, અહીં કિંમતો મૂકું, એ ખાસ યાદ રાખવાનું, જુઓ આ એક્સ વનની કિંમત છે એટલે આ એક્સ વન કહેવાય, આ વાય વન, આ એક્સ ટુ વાય ટુ એક્સ થ્રી અને વાય થ્રી। હવે જો સૂત્ર આધારિત એક્સ વન મારે કેટલા છે, બે છે, એટલે તમારે શું મૂકવાના, બે, હવે કૌંસમાં કેટલા મૂકવાના, વાય ટુ માઇનસ વાય થ્રી, તો વાય ટુ આ રહ્યું, વાય થ્રી આ રહ્યું ઝીરો માઇનસ ચાર, એટલે કે ઝીરો માઇનસ માઇનસ ચાર, આપણે નાખવો પડે તો તમે નિશાની રાખી જ અંદર કિંમત મૂકી રાખો। એક્સ ટુ લો, એક્સ ટુ કેટલો છે, આ રહ્યો માઇનસ એક, તો એને હવે બાર માઇનસ એક લઈ લેવાનું આ રીતે, બરાબર છે। હવે એની અંદર કેટલા છે, વાય થ્રી માઇનસ વાય થ્રી માઇનસ વાય વન, વાય થ્રી માઇનસ ચાર, વાય વન ત્રણ, એટલે માઇનસ ચાર માઇનસ માઇનસ ત્રણ, બરાબર છે। એ કિંમતો ખાસ મૂકવાની, નિશાની સાથે મૂકવાની, એટલે તમારે લગભગ ભૂલ પડે નહીં, બરાબર છે। ચલો આ મૂકી દીધી, એક્સ થ્રી, એક્સ થ્રી ક્યાં છે, આ રહ્યો, તો મૂકી દઉં બે, બરાબર છે, અહીં મૂકું બે, પછી અંદર વાય વન માઇનસ વાય ટુ, વાય વાય વન માઇનસ વાય ટુ એટલે કે ત્રણ ઓછા ઝીરો, એટલે મૂકી દેવાનું ત્રણ ઓછા
જીરો, બસ આ રીતે તમારે બધી કિંમતો મૂકી દેવાની પહેલાં, બરાબર. સૂત્ર પરથી તમારે ખાસ આ રીતે કિંમતો મૂકવાની, સ્ટેપ બાય સ્ટેપ ગણો એટલે લગભગ ભૂલ પડે નહીં, અને કદાચ જો જવાબ ના આવે તો તમને સ્ટેપના માર્ક તો મળે જ છે, બરાબર છે. આગળ એક દૂત્યાંશ આપણે રહી ગયું, એક દૂત્યાંશ મૂકી દઈએ, બરાબર છે. એટલે એક દૂત્યાંશ હવે એનું સાદુરૂપ આપું છું, પહેલાં બહારનું પડી રહ્યા દઉં, પહેલાં અંદરનું સાદુરૂપ આપું આ રીતે, બરાબર છે. આ હતું એટલે માર્ક કેટલા થશે, જીરો ઓછા ઓછા ચાર એટલે પ્લસ ચાર થઈ જાય. ચલો આ માઇનસ એક ઓછા જ રહેશે. અંદરનું સાદુરૂપ આપું માઇનસ ચાર વત્તા ત્રણ, માઇનસ ચાર વત્તા ત્રણ એ જવાબ આવશે માઇનસ એક, બરાબર છે. કારણ કે ઓછા ચાર વત્તા ત્રણ એટલે મોટી રકમ માઇનસ છે, એટલે બેના બે મૂકી દઉં, આ તો ત્રણ જ આવશે, બરાબર. આ રીતે મૂકી દેવી, શાંતિથી તમે સાદુરૂપ આપો તો લગભગ ભૂલ પડશે નહીં. ચાર દુ આઠ મૂકી દો, ઓછા એક ગુણ્યા ઓછા એક એટલે વત્તા એક થઈ ગયા એટલે એક મૂકી દો, બરાબર. જેટલે અહીં નિશાની એવડી ચેન્જ કરવાની જરૂર પડશે. વત્તા ત્રણ દુ છ મૂકી દો, આઠ ને છ ચૌદ ને એક પંદર, બરાબર છે. એટલે પંદર એકા પંદર ભાગ્યા બે એટલે 7.5 એકમ આપણને આનું ક્ષેત્રફળ મળે છે. એટલે કે આ રીતે તમે ગમે તે પ્લસ હોય માઇનસ હોય કોઈ પણ નિશાની હોય તમે, પણ પહેલું ખાસ યાદ રાખો, જ્યારે આની કિંમતો મૂકીએ ને તો કૌંસમાં નિશાની સાથે મૂકવી. ધન કિંમતો તો ડાયરેક્ટ મૂકો તો ચાલે, પણ માઇનસવાળી તો તમારે કૌંસમાં જ મૂકવી અને પછી કૌંસ છોડો એટલે લગભગ વધુ આવતો નથી, બરાબર છે. એટલે કે ક્ષેત્રફળ આધારિત આવો દાખલો તમારે આવે તો તમને આવડવો જોઈએ. પછી 7.3 ની અંદર કે શોધવાનો દાખલો છે, આ જ રીતનો છે, પણ એની અંદર શું હોય તમને, બરાબર છે, કે નીચે આપેલા બિંદુઓ બરાબર સમરેખ હોય તો તેમાં કેની કિંમત તમારે શોધવાની છે. અર્થાત શું હોય છે, અમુક ટાઈમ કે તમારે એની અંદર ક્ષેત્રફળ આપી દે, બરાબર. તો ક્ષેત્રફળ આધારિત પણ તેને ગણવાનું છે. હવે જો બિંદુઓ તમને સમરેખ આપે, બરાબર છે, તો આપેલા બિંદુઓથી રચાતા ત્રિકોણનું ક્ષેત્રફળ આપણને ખબર છે ઝીરો જ થાય, બરાબર છે. કારણ કે સમરેખ બિંદુ હોય, બરાબર છે, એટલે ત્રિકોણ રચાવાની કોઈ શક્યતા છે નહીં, બરાબર છે. એટલે એના ઉપરનો કે આધારિત દાખલા, જો ક્ષેત્રફળ આપી દીધેલું હોય તમને, બરાબર, તો તમારા ક્ષેત્રફળની કિંમત ઝીરો ના મુકાય, પણ એ સમરેખ બિંદુ કીધા છે, બરાબર. દાખલા નંબર બે, બરાબર. એનો પહેલો દાખલો હું તમને કહું કે 7-2 5 1 અને 3 અને 1 તમને આપેલો છે, અને એના આધારે તમારે એના ક્ષેત્રફળનો ઉપયોગ કરી, બરાબર છે, કે એની કિંમત આપણે શોધવી છે. હવે ફરી પાછું આનું વાત સૂત્ર મૂકી દઈએ, અને આપણને ખબર હોવી જોઈએ x1 y1 આ x2 y2 અને x3 y3, બરાબર. વારી ઘડી લખવાનું કારણ એ કે તમને મગજમાં રહે, ભૂલ પડે નહીં. ફરી પાછું હું મૂકી દઉં. હવે જો સમરેખ બિંદુ કીધા, શું કીધા, સમરેખ, સમરેખ બિંદુ કીધા એટલે ક્ષેત્રફળ જે છે ને ABC આ રીતનું થશે, આ A, આ B અને C, ત્રિકોણ રચાતો નથી એટલે ABC નું ક્ષેત્રફળ કહું તમને એ ઝીરો થઈ જશે. કેટલું થઈ જશે, ઝીરો. હવે પેલી જે કિંમતો છે તમારે, x1 લો તો કીધું એમ y2 માઇનસ y3, x2 લો તો y3 માઇનસ y1, અને x3 લો તો 1-2. આ રીતે તમારે યાદ રાખવાની. હવે આ તો ઝીરો જ છે, સમરેખ છે એટલે, પણ જો ક્ષેત્રફળ આપી દે તો ક્ષેત્રફળ લેવાનું પાછું, એ ધ્યાન રાખવાનું તમારે. હવે હું કિંમતો મૂકી દઉં, x1ની કિંમત જો આ 7, બરાબર, 7 કૌંસમાં, બરાબર છે, માઇનસ 2 છે, બરાબર છે. હવે જો y2 માઇનસ y3 એટલે y2 આ રહ્યો, y3 આ રહ્યો એટલે કે ઓછા 1, આ યાદ રાખવાનું તમારે, અથવા તો 1-k છે તમારે, 1-k છે, ભૂલ કરતા નહીં. ચાલો x2 કેટલા છે, આ રહ્યા x2, 5 મૂકી દો. y3 ક્યાં છે, આ રહ્યું, માઇનસ y1 એટલે કે ઓછા 2, બરાબર. ત્રીજો x3 કેટલો છે, 3. y1 માઇનસ y2 એટલે y1 ક્યાં છે, આ રહ્યો, y2 ક્યાં છે, આ રહ્યો, -2 -1, -2 -1 જ થશે, કારણ કે પ્લસ છે એટલે ઉતર્યું. ઝીરો મૂકી દીધો, આ મૂકી રાખો, આનું આવડે મૂકી રાખો, 1-k, બરાબર. આને 5 સાદુરૂપ આપીએ તો k-2 થઈ જાય, અને આનું સાદુરૂપ આપણે આપીએ તો અંદર થશે -3, અને આને જો ગુણાકાર કરીશું એટલે ડાયરેક્ટ 9-9 આપણે લખી શકીએ છીએ. હવે આનું સાદુરૂપ આપણે આપીએ, બરાબર છે, કેનું તો 7-1-7-7k 5k 5-2-10 -9, બરાબર છે. હવે જો સજાતીય પદો આ બે છે,
આનું જોઈ લઈએ તો 17 દસને સાત સત્તર, સત્તરમાંથી નવ જાય એટલે આઠ, બરાબર, એટલે આઠ હું મૂકી દઉં. દસને સાત સત્તર, સત્તર ધન થયા, નવ માઇનસ છે એટલે વત્તા આઠ, આ બેમાંથી જાય એટલે ઓછા બે કે, બરાબર. હવે આની અંદર જો તમારે બે શું છે સામાન્ય નીકળી જાય છે, બે આપણે બહાર કાઢીએ, બરાબર, તો ઝીરો બરાબર બે છેદમાં બે, બરાબર, અંદર કેટલા રહેશે, બે બહાર કાઢે એટલે ચાર રહેશે અને અંદર કે રહેશે. આ શું થઈ ગયા, બે અને બે જતા રહ્યા એટલે કે તમારે શું થયું, ઝીરો બરાબર ચાર ઓછા કે, એટલે કે બરાબર ચાર કિંમત આવતી જોવા મળે છે. એટલે કે ટૂંકમાં આ રીતે તમે ક્ષેત્રફળ આપેલું હોય તો પણ ગણી શકો છો, અને ક્ષેત્રફળ ના આપેલું હોય અને સમરેખ બિંદુ કે તો તમારે ઝીરો લઈને પણ આ રીતે કેની કિંમત શોધી શકો છો, બરાબર. એટલે કે બસ આ તમારે ત્રિકોણના ક્ષેત્રફળ આધારિત બે રીતો છે, એક તો કે શોધવાની રીત અને ક્ષેત્રફળ શોધવાની રીત. અર્થાત કોઈ વખત તમને ચતુષ્કોણના ચાર બિંદુ આપે તો તમારે એ બી સી ડી આપે તો એ બી સીનું જુદું ગણવું, એ સીડીનું જુદું ગણવું, પછી બેનો સરવાળો કરો એટલે તમને આખું ક્ષેત્રફળ મળી જાય છે. એટલે કે ટૂંકમાં આ યામ ભૂમિતિની અંદર આપણે ત્રણે ત્રણ મુખ્ય રીતો, જો તમને કહું આંતરસૂત્ર, પહેલી રીત એ અને બી બિંદુ વચ્ચેનું અંતર શોધવાની રીત, એક્સ વન માઇનસ એક્સ ટુનું હોલ સ્ક્વેર પ્લસ વાય વન માઇનસ વાય ટુનું હોલ સ્ક્વેર, એ રીત. બીજી રીત વિભાજનની રીત, કે તમને એ અને બી બિંદુ આપેલું હોય, બી વચ્ચે એક બિંદુ પી આપેલું હોય એનું વિભાજન કરે એમ વન અને એમ ટુમાં, તો એમ વન એક્સ ટુ એમ ટુ એક્સ વન, બરાબર છે. એ જ રીતે એમ વન વાય ટુ એમ ટુ વાય વન, છેદમાં એમ વન પ્લસ એમ ટુ તો આવે જ. અને આ છેલ્લી રીત તમને આ ક્ષેત્રફળની કીધી, આ ત્રણે ત્રણ રીતો અને એના આધારિત દાખલા તમે ગણો તો યામ ભૂમિતિના લગભગ 7.1 અને 7.2 અને 7.3 એના બધા દાખલા તમને આવડી જશે, બરાબર છે. ઇનકેસ ના ખબર પડે તો કોમેન્ટની અંદર તમારે કોઈપણ 7.1 7.2 7.3 દાખલાની અંદર રકમ લખજો, અર્થાત તો કોમેન્ટ કરજો, એ વિડીયોમાં તમને ફરી સમજાવવાનો પ્રયત્ન કરીશ.